હેલો એવરીવન, ગુડ આફ્ટરનૂન ટુ ઓલ ઓફ યુ. લાસ્ટ લેક્ચરમાં આપણે રિસ્ક એસેસમેન્ટ વિશે વાત કર્યું હતું. આજે આપણે માઇક્રો ઝોનેશન વિશે વાત કરીશું. માઇક્રો ઝોનેશન એટલે શું? તો પહેલાં આપણે સિમ્પલ રીતે સમજીએ કે કોઈ બી ઇલાકો હોય તેમાં ફ્લડ આવે છે, તો ફ્લડ આવશે ત્યારે કેટલું વસ્તુ ડેમેજ થશે. હવે ફ્લડ આવવાના ચાન્સીસ ક્યાં ક્યાં છે? તો ભાઈ રેઇન, હેવી રેઇન, ઓકે, ત્યાં કંઈ બી રિવર પાસ થતી છે એમાં જ ફ્લડ આવવાનું છે. તો એ રિવરમાંથી કેટલી જગ્યાએથી પાણી આવે છે અને એ પાણી કયા લેવલે વરસાદ આવશે ત્યારે ક્યાં ફ્લડ આવશે, એ બધી વસ્તુનું એનાલિસિસ પાસ્ટમાં સ્ટડી કરેલું હોય છે. આપણે એક એક્ઝામ્પલ લે, સરદાર સરોવર ડેમ છે, એનું વોટર લેવલ હાઈ થઈ જાય ત્યારે કેટલો ભાગ ડૂબમાં જશે પાછળ. એવી જ રીતે આપણે અર્થક્વેકની વાત કરીએ કે કયો બધા એરિયાનું માઇક્રોઝોનેશન કરેલું હોય કે ભાઈ કયો હરેક એરિયાની જમીનની સોઇલ કઈ રીતની છે, એની નીચે કેવી ટેક્ટોનિક પ્લેટ છે, ત્યાં કઈ જગ્યાએ પહેલાં પાસ્ટમાં અર્થક્વેક આવેલો છે, ક્યાં ફોલ્ટ લાઇન છે, એ બધું એનાલિસિસ માઇક્રોઝોનેશનમાં સિસ્મિક માઇક્રોઝોનેશનમાં કરેલું હોય. એટલે ઇન ફ્યુચરમાં અંદાજ આવે કે ભાઈ ક્યાં ક્યાં અર્થક્વેક આવવાના ચાન્સીસ છે, તો ચાન્સીસ છે પણ ત્યાં કેવું ડેમેજ થશે એ બધું એનાલિસિસ માઇક્રોઝોનેશને પહેલેથી કરેલું હોય છે. કે ભાઈ ગુજરાતમાં છે તો ગુજરાતમાં ઝોન 3 અને ઝોન 5 એમ બે ટાઈપના લેન્ડ છે કે ભાઈ જો ગુજરાતમાં સૌરાષ્ટ્રના રિજિયનમાં અર્થક્વેક આવશે તો ઓછું ડેમેજ થશે, પણ જો કચ્છને સાઈડ અર્થક્વેક આવશે તો ત્યાં ઝોન 5 લાગે છે, સૌથી વધુ ડેમેજ ત્યાં થશે. તો એ મુજબ ત્યાં બિલ્ડિંગ, મોટા મેગા સ્ટ્રક્ચર ને બધું એ મુજબ કરવું પડે. નાવ આપણે પહેલાં સિસ્મિક માઇક્રોઝોનેશનની વાત કરીએ અને પછી આગળ બધી વસ્તુની વાત કરશું. આ પાસ્ટ ડેટા છે, ઓલ ઓવર ઇન્ડિયામાં પાસ્ટમાં જેટલા અર્થક્વેક આવ્યા છે એનો ટોટલી આ ડેટા છે. કયા કયા ટાઈપના અર્થક્વેક આવેલા છે, એમાં કેટલું ડેમેજ છે, અને આ જો કેટેગરી આપેલી છે. તો કેટેગરી અલગ અલગ આપેલી છે, પણ અત્યારે ન્યૂ સ્ટાન્ડર્ડ મુજબ આપણે અહીંયા કેટેગરી 2, 3, 4, 5 એમ અલગ અલગ ચાર જ કેટેગરી અત્યારે થઈ ગઈ છે ન્યૂ સ્ટાન્ડર્ડ મુજબ. હવે આપણે થોડુંક આ સિસ્મિક માઇક્રોઝોનેશન શું છે એની વાત કરીએ. પહેલાં R&D effort made the world over toward understanding the earthquake phenomena, especially the source, mechanism, characteristics have not yet enabled the geoscientists to predict the earthquake in terms of space, time and size. પહેલેથી અમે પ્રેડિક્ટ કરી નથી શકતા, એવું કંઈ સાયન્સ જ નથી બન્યું કે અર્થક્વેક અવળો આવશે ને આ ટાઈમે આવશે ને આ સાઇઝનું હશે, એવું હજી કાંઈ પ્રેડિક્શન થયું નથી. અર્થક્વેક છે, ગમે ત્યારે આવે ને વયો જાય. Thus, need of the hour is to take a preventive measure to reduce the adverse impact of the future earthquake. This required accurate assessment of the hazard and implementation of the earthquake disaster management plan. Seismic microzoneation is one of the tools which is considered to help in mitigating future earthquake disaster. કંઈક માઇક્રોઝોનેશન એવું કંઈક ટૂલ્સ છે જે ફ્યુચર અર્થક્વેકનું તમને એનું મિટિગેશન કરે છે, એને થોડું ઘણું પ્રિવેન્સિવ કરીએ, બચાવી શકવાનો ચાન્સ છે માઇક્રોઝોનેશનથી. હવે એ શું છે, એ કઈ રીતે હેલ્પ કરે છે એની પણ આપણે આગળ વાત કરશું. તો પહેલાં સિસ્મિક માઇક્રોઝોનેશન શું છે? પહેલાં માઇક્રોઝોનેશન છે એ બધાને ખ્યાલ હોય કે એક એનાલિસિસની પ્રોસેસ છે, ડિફાઇન કરવાની કે ભાઈ આ જમીન છે, આ એરિયા છે, એમાં ફ્લડ આવશે તો શું નુકસાન થશે, કોઈ બી એરિયા છે એમાં અર્થક્વેક આવશે તો શું કેટલું નુકસાન થશે, અને સાયક્લોન આવશે તો કેટલું નુકસાન થશે, એ બધું એનાલિસિસ કરેલું હોય છે અને માઇક્રોઝોનેશન કહેવાય છે. બહુ ડિટેલમાં એક એક એરિયા, હરેક સિટીનું ડિઝાસ્ટર મેનેજમેન્ટ પ્લાનમાં બધું માઇક્રોઝોનેશન કરેલું જ હોય. કે ભાવનગર છે એમાં જો આપણે સુનામી આવે, દરિયો નજીક છે, સુનામી આવે તો કયો એરિયા ડૂબમાં જવાનો પહેલા ચાન્સ છે, કયો એરિયા પછી ચાન્સ છે, બધું વસ્તુનું સિસ્મિક માઇક્રોઝોનેશન કરેલું હોય છે. તો આ આપણે સિસ્મિકની માઇક્રોઝોનેશન કરેલું હોય છે. તો આપણે અત્યારે અર્થક્વેકની વાત કરીએ તો સિસ્મિક માઇક્રોઝોનેશન શું છે એની વાત કરીએ. સિસ્મિક માઇક્રોઝોનેશન ઇઝ ડિફાઇન્ડ એઝ ધ પ્રોસેસ ઓફ subdividing a potential seismic or earthquake prone area into zone with respect to some geological and geophysical characteristics of the site, such as a ground shaking, liquefaction, susceptibility, landslide, and rockfall hazard, earthquake related flooding, so that the seismic hazard at a different location within the area can correctly be identified
microzonation provide the basics for site-specific risk analysis, which can assist in the mitigation of the earthquake damage. Now, as per the existing zoning map published by the BIS in the year 2016, the country has been divided in the 4 seismic zone. મેં તમને વાત કરી ને, આપણું ઇન્ડિયા છે એ 4 સિસ્મિક ઝોનમાં ડિવાઇડેડ કરેલું છે. તો આ 4 ઝોન છે 2, 3, 4, 5. 1 તો ગાયબ જ છે. આપણામાં તો એવો એક ઇલાકો જ નથી જ્યાં અર્થક્વેક ન થાય. However, the seismic coefficient worked out as per the recommendations of the BIS 1893 Part 1 2016 IS 1893 may be different from the actual value for different sites within the same zone for the different earthquake. આ કોડની મદદથી અમારે સિવિલ એન્જિનિયરિંગ કોઈ બિલ્ડિંગ બાંધવાનું હોય તો બિલ્ડિંગની હાઇટ 18 મીટર કરતાં ઊંચી હોય તો એને અર્થક્વેક માટે કેલ્ક્યુલેશન કરવું પડે. 18 મીટર કરતાં ઊંચી તો અર્થક્વેક માટે કેલ્ક્યુલેશન કરવું પડે. તો અર્થક્વેકની ગણતરી કરવાની હોય, કોઈ બી બિલ્ડિંગની ડિઝાઇન કરીએ તો એના કોલમ બીમ આવે એમાં અર્થક્વેકની ગણતરી કરવી પડે. એ અર્થક્વેકની ગણતરી માટે એના ફેક્ટર, એના કોએફિશિયન્ટ, એના ઇક્વેશન એ બધી વસ્તુ IS 1893ની અંદર આપેલી છે. એમાં કઈ રીતે કોલમ રાખવા, શું શું ધ્યાન રાખવું, બધી વસ્તુ એમાં આપેલી છે. This is due to different location of the earthquake, their epicenter distance from the site under consideration and other site specific detail. Therefore, accurate assessment of the seismic parameter design also required a more detailing zoning. Need of seismic microzonation. Seismic microzonation is the first step in the earthquake risk mitigation study and the required multidisciplinary approach with the major contribution from the field of the geology, seismology, geophysical, geotechnical and structural engineer. બહુ યુઝફુલ છે આ વસ્તુ. This is very important to identify the tectonic and geological formation in the study area, which is essential for the determining the seismic source and also for establishing a realistic earthquake hazard model for the investigation. આ આપણને earthquake microzonation થી ખ્યાલ આવે કે જમીનની નીચેનો સ્ટ્રેટા કેવો છે. જોનિંગથી એનું કોડ, બાયલોસ બધું બની જાય. કોઈ બી જન્મીનું ઇન્વેસ્ટિગેશન હોય તો એનો ટોટલી ડેટા આપણી પાસે રહે. સિસ્મિક માઇક્રોઝોનેશન involve a very detailed field investigation to evaluate the hazard. It is very effective in describe the special variation in the seismic hazard. They are also useful to evaluate the risk scenario in the study area. કે ભાઈ આ એરિયા છે એમાં અર્થક્વેક આવશે તો કેટલું રિસ્ક થઈ છે એ બધું માટે પણ સિસ્મિક માઇક્રોઝોનેશન યુઝ થાય છે. સિસ્મિક માઇક્રોઝોનેશન મેપ આર વેરી યુઝફુલ in urban planning because they help to predict the impact of the future earthquake and can also be used to locate a key facility like hospital, fire, emergency operation center. એક આપણે માઇક્રોઝોનેશનથી ખ્યાલ આવ્યો કે ભાઈ આ એરિયા અર્થક્વેક પ્રોન છે તો આમાં બિલ્ડિંગ કેવા બનાવવા એ પણ આપણને અંદાજ આવી જાય અને નિયર બાય લોકેશન આપણે હોસ્પિટલને PSC સેન્ટરની બધું ઇમ્પ્લિમેન્ટ કરી શકે. Microzonation study are also very useful to save the heritage and important structure from the future major earthquake. હવે આપણે માઇક્રોઝોનેશન ખ્યાલ આવ્યો એ એરિયામાં હેરિટેજ સ્ટ્રક્ચર હોય તો એને રિટ્રોફિટિંગ કરીને એટલે પહેલે એને સ્ટ્રેન્થ નવી આપીને એની સ્ટ્રેન્થ વહી ગઈ હોય, હેરિટેજ સ્ટ્રક્ચર હોય ઓલવેઝ સ્ટ્રેન્થ વહી ગઈ હોય. આપણે મે બી આઈના મહેલ ભુજમાં કહેવાય છે, એમાં આપણે 2001માં જે અર્થક્વેક આવ્યો હતો એના લીધે ઘણું બધું ડેમેજ થયેલું છે. એવા હેરિટેજ સ્ટ્રક્ચરને અર્થક્વેકને લીધે ઘણું ડેમેજ થાય છે. એટલે આપણે જે ખ્યાલ હોય કે ભાઈ આ ઝોન છે એ અર્થક્વેક પ્રોન એરિયા છે તો ત્યાં હેરિટેજ સ્ટ્રક્ચરને એક્સ્ટ્રા સ્ટેબિલિટી, એક્સ્ટ્રા એને સ્ટ્રેન્થિંગ કરીને સ્ટેબલ કરવું જોવે. નાવ આ મેપ છે, આ જબલપુર સિટીનો અર્થક્વેક પ્રોનનો મેપ છે કે ભાઈ કયા એરિયામાં કેટલો અર્થક્વેક આવવાના ચાન્સીસ છે. આ એ રીતે બીજો હઝાર્ડ મેપ છે, દિલ્હી NCRનો હઝાર્ડ મેપ છે કે ભાઈ આ એરિયામાં કોઈ બી ટાઈપનું હઝાર્ડ થવાના ચાન્સીસ છે એ મુજબનો હઝાર્ડ મેપ છે. સોરી, સિસ્મિક હઝાર્ડ મેપ જ છે, હઝાર્ડ મેપ નથી, સિસ્મિક હઝાર્ડ મેપ જ છે. આ બ્લુ છે એમાં હાઈ હઝાર્ડ થવાના ચાન્સીસ છે ને બાકી બધે મોડરેટ. નાવ
એને પ્રિવેન્શન અને મિટિગેશનની વાત આપણે નેક્સ્ટ લેક્ચરથી કરશું. આજે મેં તમને કીધું હતું આપણે થોડોક શોર્ટ લેક્ચર રાખશું ડ્યુ ટુ તમારી મિડ આવે છે. આ ટોપિક આપણે મિડમાં છે નહીં. તો આજનો લેક્ચર આપણે અહીંયા અટકાવશું. હું હોપ કરું છું બધાને સિસ્મિક માઇક્રોઝોનેશન અને માઇક્રોઝોનેશન શું છે એ ખ્યાલ આવી ગયો હશે.